ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે હવે આ ચેપ્ટરના MCQ સોલ્વ કરીશું. બરાબર છે. એમ તો ગઈકાલથી જ આપણે MCQ સોલ્વ કરવાનું સ્ટાર્ટ કરી દીધેલું હતું, બરાબર છે, પણ એ દાખલાના સ્વરૂપે. તો અહીંયા પણ આપણે MCQ ના પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જેનિથમાંથી MCQ સોલ્વ કરીશું. તો પહેલો જે ક્વેશ્ચન છે 48મો ક્વેશ્ચન છે 1.6 ગ્રામ મિથેનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો એના માટે આપણે પહેલા તો મિથેનનું મોલર દળ શોધવું પડે. મિથેનનું મોલર દળ કેટલું થાય? તો કાર્બનનો પરમાણુ ભાર 12 અને હાઇડ્રોજનનો 1 એટલે ટોટલ 16. એટલે મિથેનનું મોલર દળ 16 ગ્રામ થાય. એટલે 16 ગ્રામ મિથેન બરાબર 1 મોલ મિથેન થાય. તો 1.6 ગ્રામ મિથેને કેટલા મોલ થાય? તો 0.1 મોલ મિથેન મળશે. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા માંગેલી છે, એટલે 1 મોલ મિથેનમાં કેટલા ઇલેક્ટ્રોન? તો કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 અને હાઇડ્રોજનનો 1 એટલે 6 અને 4 ટોટલ 10 ઇલેક્ટ્રોન આવે. એટલે મિથેનના 1 મોલમાં 10 મોલ ઇલેક્ટ્રોન મળે, અથવા તો મિથેનના એક અણુમાં 10 અણુ ઇલેક્ટ્રોન આપણને પ્રાપ્ત થાય. એટલે આપણે અહીંયા લખીએ કે મિથેનના એક અણુમાં 10 મોલ ઇલેક્ટ્રોન છે, માટે આવા CH4 ના 0.1 મોલ છે અણુમાં 1 મોલ ઇલેક્ટ્રોન છે, અને 1 મોલ ઇલેક્ટ્રોન એટલે 0.1 મલ્ટીપ્લાય 10, બરાબર છે. 0.1 મલ્ટીપ્લાય 10 એટલે 1 થઈ જાય. તો 1 મોલ ઇલેક્ટ્રોન નો મતલબ થાય 6.022 × 1023 આપણને પ્રાપ્ત થતું જોવા મળે. સમજાય છે? ઓકે. હવે બીજો ક્વેશ્ચન તત્વયુગ્મિતિ ઉપર આધારિત 6 મોલ CO2 વત્તા 6 મોલ H2O gives ગ્લુકોઝ વત્તા 6 મોલ O2 મુજબ 1.8 ગ્રામ ગ્લુકોઝ મેળવવા માટે CO2 ના કેટલા અણુઓની જરૂર પડે? CO2 ના કેટલા અણુઓની જરૂર પડે? ઓકે. તો એના માટે આપણે શું કરવું પડશે? તો પહેલા ગ્લુકોઝનું મોલાર દળ શોધવું પડશે, અને એ ગ્લુકોઝનું મોલાર દળ 180 યુનિફાઈડ માસ આપણને મળે. તો હવે સમીકરણ ઉપરથી આપણે શું લખી શકીએ? સમજો 180 ગ્રામ, ધેટ મીન્સ 1 મોલ ગ્લુકોઝ છે, તો 1 મોલ ગ્લુકોઝમાંથી 6 મોલ CO2 મળે. સમીકરણ મુજબ 1 મોલ ગ્લુકોઝમાંથી 6 મોલ CO2 મળે. 1 મોલ ગ્લુકોઝનો મતલબ 180 ગ્રામ. તો 1.8 ગ્રામ ગ્લુકોઝમાંથી કેટલા મોલ CO2 મળે? તો 0.06 મોલ આપણને CO2 ના મોલ આપણને પ્રાપ્ત થતા જોવા મળે. બરાબર. હવે આપણે તો CO2 ના અણુ શોધવાના છે. તો કે ભાઈ 1 મોલ CO2 માં કેટલા અણુઓ? તો એવોગાડ્રો નંબર જેટલા, એટલે 6.022 × 1023. તો 0.06 એ કેટલા? ત્રિરાશિ પદ જ લખવાના થાય. તો આપણે ક્રોસ ગુણાકાર થાય, એટલે આ તમારો એવોગાડ્રો નંબર બરાબર 1 મોલ માટેનો, અને આ તમારું શું થાય? 0.06. એટલે ગુણાકાર કરવાનો નથી, કારણ કે ઓપ્શનની અંદર તમને આ જ રીતે આપેલું છે. એટલે 6.022 × 1021 × 6. તો આટલા CO2 ના અણુઓ આપણને પ્રાપ્ત થતા જોવા મળે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી કેટલા ગ્રામ CO2 માં કાર્બન પરમાણુની સંખ્યા 13.699 × 1023 થાય? તો એના માટે આપણે એવું ધ્યાનમાં રાખીશું ખાસ કરીને કે આપણે સૌપ્રથમ શું કરવું પડશે કે ભાઈ CO2 નું મોલાર દળ શોધી કાઢવાનું. તો 44 થાય એ આપણને ખબર જ છે. તો આપણે એવું લખી શકીએ કે ભાઈ 6.022 × 1023 જેટલા કાર્બનના પરમાણુ 1 મોલ કાર્બનની અંદર છે. 1 મોલ કાર્બન એટલે 1 મોલ કાર્બનમાં કેટલા પરમાણુ? તો એવોગાડ્રો નંબર જેટલા. તો 13.699 × 1023 એ કેટલા? તો કાર્બનના મોલની સંખ્યા આપણે ગણીશું. તો 13.699 × 1023 / 6.022 × 1023 એટલે 2.27 મોલ કોના મળ્યા? કાર્બનના. હવે 1 મોલ CO2 માં કાર્બનના કેટલા મોલ છે? તો કે ભાઈ 1 મોલ CO2 માં 1 મોલ કાર્બન પરમાણુ છે. તો આપણે ઊંધું ત્રિરાશિ પદ લખવાનું. તો ભાઈ 1 મોલ કાર્બન પરમાણુમાં CO2 નો 1 મોલ છે, તો 2.27 મોલ કાર્બનના માં CO2 ના કેટલા મોલ છે? તો કે ભાઈ CO2 ના 2.27 મોલ છે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. પછી 1 મોલ કાર્બન છે, તો CO2 નો બી 1 મોલ છે. તો કાર્બનના મોલ 2.27 છે, તો CO2 ના મોલ પણ 2.27. અને 2.27 મોલ હોય એટલે સ્વાભાવિક આપણે એવું કહી શકીએ 2.27 × 44. કેમ? કારણ કે આપણે દળ શોધવાનું છે. એટલે 2.27 × 44 એટલે 100 ગ્રામ CO2 આપણે પ્રાપ્ત થતું જોવા મળે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. ચાલો.
ત્યાર પછી 29મો MCQ કે ભાઈ 1 ગ્રામ હાઇડ્રોજનમાં કેટલા અણુ હાજર હશે? તો હવે 2 ગ્રામ હાઇડ્રોજન H2, 2 ગ્રામ હાઇડ્રોજનનો મતલબ 1 મોલ H2 અને 1 મોલ H2, તો એની અંદર કેટલા અણુ? 6.022 × 1023 અણુ. તો 1 ગ્રામ હાઇડ્રોજને કેટલા? તો ત્રિરાશિ પદ જ થાય. તો ત્રિરાશિ પદ થાય એટલે કે 6.022 × 1023 ગુણ્યા 1/2 એટલે 3.011 × 1023 જેટલા અણુ આપણને કોના મળે છે? હાઇડ્રોજનના અણુ આપણને પ્રાપ્ત થતા જોવા મળે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. તો આ બધા જ મોલ કોન્સેપ્ટ ઉપર ડિપેન્ડેબલ MCQ છે અને બીજા બધા MCQ એ પણ તમારે જીનિથમાંથી તમારે ગણવાના છે અને એમાં કોઈ ડાઉટ હોય તો એ તમારે ક્વેશ્ચન મોકલવાના છે. ઓકે, થેન્ક યુ વેરી મચ.